હવે મિત્રો તમારા મોબાઈલમાં સ્ક્રીન લોક મૂકવો ને એક રમત બરાબર ખેલ છે, પણ જો કોઈને ન આવડતું હોય ને તો આજનો વિડીયો એના માટે જ છે. તો ચાલો હવે જોઈએ કઈ રીતે સ્ક્રીન લોક મૂકવો. સૌપ્રથમ તમારે સેટિંગનું ઓપ્શન છે એમાં ક્લિક કરવાનું છે. ત્યાં જઈને નીચે ક્લિક કરીને અહીંયા તમારે એક ઓપ્શન આવશે નીચે ફિંગરપ્રિન્ટ, ફેસ, ડેટા અને સ્ક્રીન લોક. તો આમાં એકવાર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ હવે સ્ક્રીન લોક છે એને આપણે ઓપન કરી દેવાનું છે. અને અહીંયા તમારી ઉપર 3 ઓપ્શન આવશે, પેટર્ન છે, પિન છે અને પાસવર્ડ છે. તો ચાલો પહેલાં આપણે પેટર્નમાં જઈએ. અને હવે તમારે આવું લખેલું આવશે કે જો તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો પછી તમારો ફોન બધું જ જે ડેટા હશે તેને ખોઈ નાખશે. તો ચાલો હવે પેટર્નમાં જઈએ. સમજાઈ ગયું? ચાલો હવે આપણે પેટર્ન લોક નાખીએ. માનો કે મારે પેટર્ન લોકમાં આ ઉમેરવી છે પેટર્ન, તો આને હું એકવાર નાખીશ અને પછી આ રીતે ફરી એકવાર આની આ જ નાખવાની છે, એટલે જેથી કરીને તમને ખબર પડે કે ના તમે આ જ મૂકી હતી. તો હવે આને ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ અહીંયા ફિંગર્સ માટે અને તમારા ડિવાઇસ અનલોક કરવા માટે ઉમેરો. તો તમારે ઉમેર્યું હોય તો ઉમેરવાની, નકર રદ કરો ક્લિક કરી અને તમે જોશો કે તમારો ફોન તમે અનલોક કરશો ને ત્યારે તમારો ફોન પાસવર્ડ માંગશે અને પાસવર્ડ તમે આપશો ને ત્યારે જ તમારો જે લોક છે એ ખુલવાનો છે. તો ચાલો જોઈએ હવે કે ફિંગરપ્રિન્ટ અનલોક કઈ રીતે થાય. તો હવે જ આપણે જોઈએ ફિંગરપ્રિન્ટ. થોડીક વાર લોડિંગ લેશે અને તમારા જે લોક હતો તમે મૂક્યો હતો એ આપણે પાછો અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. અને હવે તમારે કહેશે કે આ રીતે તમે ફિંગર દો. તો તમારે ફોનનું ફિંગર હશે એમાં 2-3 વાર આવી રીતે ક્લિક કરવાનું છે, જેથી કરીને એ કેપ્ચર કરે કે તમારી ફિંગર કેવી રીતની છે અને ફિંગરપ્રિન્ટ કેવી છે. તો આ રીતે તમારે અલગ અલગ રીતે આંગળી રાખીને કરવાનું છે. તો હું તો કરી નાખું. હવે મિત્રો આ રીતે કંઈક થઈ ગયું. તો હવે આપણે આને ઉમેરી દઈશું ને એટલે તમારે ફોનનું ફેસ ડેટા આવશે. તો આપણે નથી કરવું તો આપણે બહાર નીકળી જશું. અને હવે તમારે જોજો કે તમારા ફોનમાં લોક સ્ક્રીનમાં તમારે લોક પણ મુકાશે. સાથે સાથે જો તમે તમારા ફિંગરને ઓન કરશો, એટલે કે ફિંગર તમારા મોબાઈલમાં ફિંગરનું ઓપ્શન હશે ત્યાં તમે એકવાર ક્લિક કરશો ને એટલે તમારી આંગળીથી તમારો ફોન અનલોક થશે. સાથે સાથે તમારે સ્ક્રીન લોકમાં પેટર્ન લોક પણ આવી જશે. અને હવે આપણે જોઈએ કે પેટર્ન લોક આપણે મૂક્યો, સાથે સાથે પિન પણ કઈ રીતે મૂકવું. તો આપણે જવાનું છે પિનવાળા ઓપ્શનમાં જઈને આ બધું લખેલું આવશે, એટલે સેકન્ડ પૂરી થાય પછી તમારે સમજાઈ ગયું ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમારે 6 થી 16 આંકડાની અંદર અહીંયા તમારે તમારો પાસવર્ડ નાખવાનો છે જે તમારે રાખવો છે. આપણે રાખશું અહીંયા 7-3-31. આપણે રાખશું અહીંયા 7-3-31. તો આને પાછો હવે એડ કરવાનું છે 7-3-31. ઓકે કરીને આને ક્લિક કરી દેવાનું છે એટલે તમને ખબર પડી જશે કે આ જ રીતે તમારે કરવાનું છે. તો હવે વિડીયોને અહીંયા સુધી જ રાખીએ તો સારું છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એકાદા નવા વિડીયોમાં. ત્યાં સુધી ટેકનિકલ આયુષને ફોલો કરી નાખજો.